હલો મિત્રો, જય માતાજી। આજે બનાવીશું ટોપરાપાક। તેના માટે જોઈએ છે નારિયેળની છીણ। આ સૂકું નારિયેળની છીણ છે જે માર્કેટમાં કરિયાણાની દુકાનમાં મળે છે એ, અને દૂધ અને ખાંડ, ઇલાયચીનો પાવડર, બદામ પિસ્તાની કતરણ અને ઘી 2 ચમચી જેટલું જોઈશે આપણે, અને ફૂડ કલર, અને 1 વાટકી દૂધ છે, 1 વાટકી ખાંડ છે, એટલે 2 વાટકી ટોપરાની છીણ જોઈશે। હવે આપણે ગેસ ઉપર નોનસ્ટિક મૂકીશું અને દૂધને ખાંડને ગરમ કરીશું। નોનસ્ટિક ગરમ કરવા મૂકી દીધું છે, એમાં મેં થોડું પાણી નાખ્યું છે જેથી આપણું દૂધ તળિયે ચોંટે નહીં। હવે નાખીશું દૂધ, ફૂલ ફેટનું આવે છે અમૂલનું। એને સહેજ ફાસ્ટ ગેસ કરીશું। દૂધ ગરમ થાય પછી ખાંડ નાખીશું। ત્યાં સુધી આપણે ઇલાયચીના પાવડર બનાવી દઈશું। ઇલાયચીનો પાવડર બનાવી, ઇલાયચી નાખી છે, એમાં થોડીક ખાંડ નાખવાની, એટલે આપણી ઇલાયચી સરસ પીચાઈ જાય। એક રસ થઈ જાય થઈ ગયો છે આપણો પાવડર। જો ખાંડ નાખવાથી પાવડર સરસ થઈ જાય છે। હવે એને મૂકી દઈશું। હવે દૂધ ગરમ થઈ રહ્યું, હવે ખાંડ એડ કરી દઈશું। હવે એનો ઉકારો આવે ત્યાં સુધી ઉકાળશું આપણે। ચાસણી નહીં કરવાની, આપણે આને ઓગાળવાની છે। ચાસણીવાળો પણ ટોપરાપાક બને છે, પણ આપણે દૂધમાં ખાંડવાળો ટોપરાપાક બનાવીએ છીએ, માવા વગરનો। ખાંડ ઓગળી ગઈ છે। હવે આમાં નાખી દઈશું આપણો ઇલાયચીનો પાવડર। ગેસની આંચ ધીમી કરી દેવાની, અને થોડો ફૂડ કલર છે તે યલો, હવે ટોપરાની છીણ એડ કરીશું। ગેસની આંચ ધીમી કરી દઈશું। હવે પેન જ્યાં સુધી ટોપરાની છીણ છોડે ના ત્યાં સુધી એને ફેરવવાનું। ગેસ ત્યાં થોડી ફાસ્ટ કરીશું। આ સૂકું ટોપરું છે એટલે જલ્દી થઈ જાય છે। આપણે જો લીલું ટોપરું હોય તો એમાં વાર લાગે, પણ આ ટોપરાની છીણ છે એટલે એમાં વાર નહીં લાગે ટોપરાપાક બનતા। હવે 2 ચમચી જેવું ઘી નાખીશું।
થોડી આંચ ફાસ્ટ કરીશું અને આપણે ફેરવીશું. પાંચથી 10 મિનિટ થાય છે અને આમને આમ ચલાવતા રહેવાનું જ્યાં સુધી પેન ના છોડે ટોપરા પાક ત્યાં સુધી એને ફેરવવાનું. જો આ રીતે પેન છોડવા માંડે ટોપરા પાક એટલે આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે. પાણીનો ભાગ બધો બળી જાય, દૂધ અને ટોપરામાં મોઇસ્ચર હોય એ બધું બળી જાય એટલે આપણો ટોપરા પાક રેડી. જો હવે ચોંટતો નથી, જો ફરો તોય ચોંટતો નથી એટલે આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે. હવે આપણે એક થાળીમાં લઈ લઈશું, થાળીને ઘીથી ગ્રીસ કરીશું. થઈ ગયો છે. હવે થાળીમાં ઠારવી દઈશું, ગેસ બંધ કરી દઈશું. થાળીને ગ્રીસ કરી રાખી છે, જો આવી રીતે ગ્રીસ કરી દેવાની, ઘી લગાવી દેવાનું અને હવે ટોપરા પાક થાળીમાં આપણે એડ કરી દઈશું. ઢોકળાની ડીશ છે, નહીં તો આપણે આવે છે એમાંય કરી શકાય છે. મીઠાઈ બનાવવાનું આવે છે ને એલ્યુમિનિયમનું, એમાંય કરી શકાય છે, પણ આ ઢોકળામાંય ચાલે, આપણે કરાય. વાટકી વગરથી મેં આમ કર્યું છે ને, પાછળ વાટકી ઘી લગાવી દેવાનું અને થાબડી દેવાનું. થઈ ગયું છે. હવે આપણે એના પર પિસ્તા નાખીને 2 કલાક માટે એને ઠારવા દઈશું, પછી એને કટ કરીશું. બે કલાક માટે એને ઠારવા મૂકી દઈશું. ઠંડો થઈ ગયો છે અને એને કટ પણ કરી દીધો છે. જો સરસ. હવે આપણે એને સર્વ કરીશું. સર્વ કરી દીધો છે ટોપરા પાક અને ઉપર મેં સૂકું ટોપરું જ છાંટ્યું છે અને મેં ગાર્નિશિંગ કર્યું છે પિસ્તાથી. અને જો કેવું સરસ લાગે છે. ટોપરા પાક ઘરે બની જાય છે, ઓછી મહેનતે, ઓછી વસ્તુથી સરસ બની જાય છે. તમે પણ ઘરે ટ્રાય કરજો અને બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે કેવો બન્યો તો ટોપરા પાક. અને મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.